नमस्ते विद्यार्थी भाई बहनों, धोरण 5 विषय गणित आजना ऑनलाइन लेक्चर में आपणे प्रकरण 14 प्रेक्टिस वर्क में जोयुं छे, जेनुं नाम छे केटलुं मोटुं केटलुं भारे। दाखला नंबर 1 जोईए तो जो एक लखोटीनुं वजन 25 ग्राम होय तो नीचेनी वस्तुओनुं वजन केटलुं। उदाहरण जोईए तो बाळको अहींया पुस्तक छे जेनुं वजन 1, 2, 3, 4, 5, 6 लखोटी बराबर छे। तो एक लखोटीनुं वजन अहीं आपणने 25 ग्राम आपेलुं छे, तो बाकीनी जेटली लखोटी छे एनुं वजन आपणे शोधीए तो आपणने पुस्तकનું वजन मळी जाय। तो अहीं 25 ग्राम गुण्या 6 लखोटी छे, तो 6 लख्या छे तो एनो जवाब आवे 150 ग्राम। एवी ज रीते आपणे आगळ जोयुं हतुं कि भाई जो अहीं केटली लखोटी छे तो 8, तो अहीं 25 ગુણ્યા આપણે 8 કર્યા હતા તો આપણને જવાબ મળ્યો હતો 200 ગ્રામ। આગળ વધ્યા હતા આપણે તો જો અહીંયા ડબ્બો છે તો તેનું વજન કેટલું થાય છે 14 લખોટી બરાબર, તો આપણે 25 × 14 કરીએ તો આપણને જવાબ મળ્યો હતો કે 350 ગ્રામ। આગળ વધીએ તો અહીંયા એક ઊન જેવી ઊનનો દડા જેવું આપેલું છે, કદાચ ઓસીકું છે ગોળ, તો તેનું વજન આપણને આપેલું છે 15 લખોટી બરાબર, તો આપણે 25 × 15 કર્યા હતા તો જવાબ મળે 375 ગ્રામ બરાબર। ત્યારબાદ પર્સ છે, તો પર્સમાં પણ કેટલી લખોટીઓ છે ગણો, 9, તો 25 × 9 બરાબર 25 × 9 કરીએ તો 225 ગ્રામ। તો આ રીતે તમારે આગળના દાખલા ગણી લેવાના, સિમ્પલ જ છે। આગળ વધ્યા હતા આપણે કે દીવાશ્રીની પેટીઓ ગણો અને જણાવો, તો અહીં જેટલી દીવાશ્રીની પેટીઓ આપેલી છે એટલી ગણવાની હતી, તો અહીંયા જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, તો આપણે અહીંયા 12 લખી દઈએ। ચલો અહીંયા જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 ઉપર ને 8 જુઓ નીચે પણ છે, તો 8 × 8, 16 બરાબર ને। ચલો અહીંયા ગણીએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, તો અહીંયા આવે 10। સમજ્યા તમે? એવી જ રીતે અહીંયા કુલ છે 24। ચલો આ છે તમારે જાતે ગણીને લખી દેવાની। દાખલા નંબર 3માં નીચેના ચિત્ર જુઓ અને તેના આધારે આપણે અહીંયા કોષ્ટક પૂર્ણ કરવાનું। તો આપણે જોઈએ કે કેટલી પેટીઓ, પહેલા ક્રમમાં કેટલી પેટીઓ દેખાય છે તમને, તો જુઓ 6। હવે લંકરને પૂર્ણ કરવા બીજી કેટલી જરૂરની પેટીઓની જરૂર પડે, એટલે કે આ ખાલી જગ્યાને આપણે પૂરવી છે તો 2ની જરૂર પડે, તો કુલ કેટલી થઈ તો 8, 6 × 2, 8। આગળ જોઈએ બીજા નંબરમાં કુલ કેટલી પેટીઓ, તો 4, 4, 8 બરાબર, 9, 10, 11, 12। લંબગણને પૂર્ણ કરવા કેટલી પેટીની જરૂર પડશે આપણને, 1, 2, 3 અને 4, તો 12 × 4, 16। ચલો ત્રીજા નંબરમાં જુઓ તો 3, 3, 6 અને 1, 7। લંબગણને પૂર્ણ કરવા કેટલી જરૂર પડશે આપણને આ જગ્યાને પૂરી કરવા, 2, તો કુલ કેટલી થઈ 9। ચલો આગળ વધો તો આ બોક્સમાં આપણને કુલ કેટલી પેટીઓ દેખાય છે, તો 36। લંબગણને પૂર્ણ કરવા આપણને કેટલી પેટીની જરૂર પડશે આ જગ્યાને પૂર્ણ કરવા, તો 24, અને 36 × 24 કેટલા થાય, 60 બરાબર। ચલો આમાં કુલ કેટલી છે, 20, લંબગણને પૂર્ણ કરવા જરૂર પડે 12, અને આ બંને સંખ્યાનો સરવાળો થાય 32। તો આજના ઓનલાઈન ક્લાસમાં આપણે આટલું જોયું હતું, તો આના જવાબ તમે પ્રેક્ટિસ વર્કમાં લખી દો તો ચાલશે।